नमस्कार मित्रों, હું રાહુલ સિંહ ઝાલા આપ સૌ મિત્રોનું ફરીવાર આજના આ નવા લેક્ચરની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજનો જે આપણો લેક્ચર છે એ ગુજરાતમાં સિંધુ અથવા તો જે હડપ્પીય સભ્યતા છે એના વિશે જોવાનું છે. અને પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામની અંદર આ જે ચેપ્ટરમાંથી આપણે ઘણું ખરું પૂછાય છે. તો પોલીસ કોન્સ્ટેબલને હમણાં સાઈડ પર મૂકીએ અને આ જે ટૉપિક છે એ ટૉપિકને પહેલાં સારી રીતે સમજીએ. હવે મિત્રો પહેલાં તો જોઈએ કે સિંધુ સભ્યતા એ શું છે, બરાબર? તો હડપ્પીય સભ્યતા એ શું છે એક સમજીએ, પછી ગુજરાતની આની સાથે શું રિલેશનશિપ છે એ જોઈએ. હવે મિત્રો આપણે થોડાક પહેલાં ભૂગોળમાં જઈએ. તો ભૂગોળની અંદર જોઈએ કે આપણે અહીં સિંધુ નદી વહે છે, ઉપરની જે પાંચ નદીઓ હોય છે મિત્રો, આ પાંચ નદીઓમાંથી સિંધુ નદી અને અહીંથી આ રીતનો પ્રવાહ ચાલુ હોય છે. હવે વર્ષો પહેલાં કેવું હતું મિત્રો કે જે કંઈ નદી હોય છે આ નદીની આસપાસ જુદા જુદા નગરો વસવાટ કરતા હતા અને નગરોના વસવાટને કારણે ત્યાં આગળી સંસ્કૃતિઓ જન્મ લેતી હતી અને જે હાલની અંદર જેમ જેમ પસાર થતી તેમ કોઈકને કોઈક પૂર આવે કાં તો ગમે તે કુદરતી આફતને કારણે એ જે વસવાટ હતા નાશ પામ્યા હતા. અને હાલ જે આપણે જે 19મી સદીની અંદર હતી અને આની શોધખોળો ચાલુ થઈ હતી અને એ શોધખોળો મળી આવી એટલે આપણને ખબર પડી કે વર્ષો પહેલાં અહીં કોઈક વસવાટ કરતી હતી, વસાહટ એટલે કે કોઈક સભ્યતા ત્યાં આગળ હતી. તો એવી જ સભ્યતા આપણને આ જે સિંધુ નદી હતી એની આસપાસ જોવા મળી આવી છે મિત્રો. તો આ જે સભ્યતા છે એ સિંધુ નદી એટલે કે જે સિંધુ ખીણ હોય છે એ ખીણમાંથી સિંધુ નદી પસાર થતી હતી અને એની આસપાસ જુદા જુદા ગામોની અંદર આપણને એક અલગ જ સભ્યતા મળી આવી અને એ સભ્યતાને નામ આપવામાં આવ્યું સિંધુ ખીણની સભ્યતા મિત્રો. અને આ જે સિંધુ ખીણની સભ્યતા છે એને આમ તો ત્રણ નામ સાથે જોડવામાં આવે છે. એક તો સિંધુ સભ્યતા, સિંધુ ખીણની સભ્યતા અથવા તો હડપ્પીય સભ્યતા, આમ ત્રણ નામોથી ઓળખી શકાય છે. તમે કોઈપણ નામથી એને બોલાવી શકો છો મિત્રો. હવે અહીં વાત કરું કે શરૂઆત ક્યાંથી થઈ હતી. તો શરૂઆતની વાત કરું મિત્રો, અહીં બે આગળ સ્થળ છે. એક તો પહેલાં હડપ્પા, આ જે હડપ્પા છે એ સ્થળ, અને બીજું છે અહીં મોહેજો દડો, બરાબર? તો હડપ્પા જે નગર હતું એ 1921ની અંદર દયારામ સાહની હતા, એમણે જે પંજાબનો જે વિસ્તાર હતો ત્યાં આગળ એક ગામ એક જિલ્લો આવેલો છે મોન્ટગોમરી, તો મોન્ટગોમરીની અંદરથી હડપ્પા નગરની શોધ કરી હતી 1921ની અંદર. ત્યાર પછી ધીમે ધીમે સમય વીતતો ગયો. એક વર્ષ પછી મોહેજોદડો નામનું જે સ્થળ હતું એ રખલાલદાસ બેનર્જીએ સિંધ પ્રાંતની અંદર અને લારખાન જે જિલ્લો હતો ત્યાં આગળ મોહેજોદડોની શોધ કરી હતી. હવે મિત્રો આપણને પરીક્ષામાં ખાસ ઉપયોગી પ્રશ્ન અહીંથી પૂછાશે કે હડપ્પા જે નગર હતું એ કઈ નદીને કિનારે વસેલું છે. તો હડપ્પા જે છે એ મિત્રો અહીં આગળ જોઈએ આપણે રાવી નદીને કિનારે, અને જે મોહેજોદડો છે એ સિંધુ નદીની કિનારે એનો વસવાટ જોવા મળ્યો હતો. આ એક આપણી બેઝિક માહિતી થઈ ગઈ, બરાબર છે? તો આ બે સ્થળો શરૂઆતની અંદર શોધાયા હતા એટલે આપણને ખબર પડી કે ભાઈ આની આજુબાજુથી આ સ્થળો મળી આવે છે, એના અવશેષો મળી આવ્યા હતા. અને ખાસ કરીને આ સભ્યતાની અંદર મોટે ભાગે જોઈએ એક તો નગર જે નગરની જે રચના હતી એ જબરજસ્ત હતી અને બીજી ગટર વ્યવસ્થા, આ બંનેને કારણે આ સભ્યતા ખૂબ જ પ્રચલિત થઈ અને વિશ્વની જે નામી સભ્યતા હતી એની અંદર સ્થાન પામી હતી. હવે આ સભ્યતા હતી એટલે એને સિંધુ ખીણની સભ્યતા તરીકે ઓળખવામાં આવેલી છે મિત્રો. તો હવે મિત્રો આપણા અહીં આગળ આવીએ કે ગુજરાતની અંદર શા માટે આપણે હડપ્પીય સભ્યતા એટલે કે જે સિંધુ ખીણની સભ્યતા છે એનો અભ્યાસ કરવામાં આવે છે. તો આપણા માટે બે બાબતો માટે ઇમ્પોર્ટન્ટ છે. એક તો પહેલું કે જે આ જે સિંધુ ખીણની સભ્યતા છે એ ગુજરાત સાથે રિલેટેડ ધરાવે છે. કઈ રીતે તો એ સમજીએ. તો ભૂતકાળની અંદર જે સિંધુ નદી હતી મિત્રો એનો જે પ્રવાહ હતો એ સિંધુ નદીનો પ્રવાહ અહીં બતાવેલો છે એ પાકિસ્તાનના છેક છેવાડે થઈ અને કચ્છના જે રણ હતું એ કચ્છના રણમાં સમાતું હતું અને ત્યાંથી આગળ અમદાવાદ થઈ અને અહીં સાબરમતી બાજુ નીકળી જતું અને દરિયાને મળી જતું હતું. પણ મિત્રો ઘણીવાર એવી કુદરતી આફતોને કારણે આ નદીએ પોતાનો પ્રવાહ બદલી દીધો અને જે હાલ હતું એ પાકિસ્તાનમાંથી આ નદી અહીં સમાપ્ત થઈ જાય છે. તો વર્ષો પહેલાં જે સિંધુ નદી હતી એ આપણને ગુજરાતને પણ મળતી હતી અને ગુજરાતને મળતી હતી એટલે ગુજરાતની અંદર જે કઈ જગ્યાએ અમુક જગ્યાએ એના સ્થળોની અંદર વસવાટ કર્યા હતા. મેં પહેલાં પણ કીધું કે કોઈ પણ સભ્યતા હશે એ નદીને કિનારે જ આપણને વસવાટ કરતી હોય છે અથવા તો કોઈ પણ જે સમૂહ હોય છે
એ નદી કિનારે વસવાટ કરતા હોય છે. સમૂહ મોટો થાય છે એટલે ત્યાં આગળ એક જ વસવાટ બનતો હોય છે અને એક અલગ સંસ્કૃતિને જન્મ આપે છે. તો આપણા માટે અહીં આગળ ગુજરાતમાં એટલું ઇમ્પોર્ટન્ટ છે. તો ગુજરાતની અંદર આપણે લોથલ, રંગપુર, પછી જે રોજડી, શ્રીનાથગઢ, પ્રભાસ, દેસલપુર અને ધોળાવીરાનો અભ્યાસ કરવામાં આવે છે. ગુજરાતની અંદર વાત કરું મિત્રો તો રંગપુરની અંદર સૌ પ્રથમ ગુજરાત છે. ગુજરાતની અંદર રંગપુર એ એવું સ્થળ છે કે જ્યાં આગળ પ્રથમ જે હડપ્પીય સભ્યતા હતા ત્યાં આગળ પ્રથમ સ્થળ મળી આવ્યું હતું. ત્યાર પછીની વાત કરું મિત્રો કે જે ધોળાવીરા છે એ સૌથી મોટું નગર છે, સૌથી સુંદર નગર છે એ ધોળાવીરા છે. આ ઉપરાંત જે દેસલપુર છે એ ભારતનું પશ્ચિમનું છેલ્લામાં છેલ્લું સ્થળ છે. તો આ બધી ખાસિયતો ધરાવે છે. તો આ બધી જ ખાસિયતો આપણે આગળના લેક્ચરમાં શાંતિથી જોવાની છે. હવે બીજું ઇમ્પોર્ટન્ટ શું છે મિત્રો? તો બીજું ઇમ્પોર્ટન્ટ આપણા પોલીસ કોન્સ્ટેબલ માટે છે. તો પોલીસ કોન્સ્ટેબલની અંદર આ ચેપ્ટરમાંથી જુદા જુદા પ્રશ્નો પૂછાય છે. કેવા પ્રશ્નો પૂછાય છે? તો આપણે જોયું હતું કે પોલીસ કોન્સ્ટેબલનું જે વખત પેપર જોયું હતું એની અંદર જોયું હતું કે ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે, લોથલ કયા જિલ્લામાં આવેલું છે એવો પ્રશ્ન પૂછ્યો હતો. પછી બીજો એક પ્રશ્ન એવો પૂછ્યો હતો મિત્રો કે જે ડોકિયાડ ધરાવે છે એ નીચેનામાંથી કયા સ્થાનમાં ધરાવે છે, તો એ આવે છે લોથલ. આ રીતના પ્રશ્નો દરેક પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામની અંદર પૂછાય. તો આપણે આ ચેપ્ટરમાં કઈ બાબત ધ્યાન રાખવાની છે કે જે સ્થળ આવેલું છે એ કયા જિલ્લામાં આવેલું છે એ એક, તો બીજા નંબરની શોધ કોણે કરી હતી એ પણ જોઈ લેવાનું, ત્રીજા નંબરમાં કઈ નદીને કિનારે વસેલું છે એ પણ જોઈ લેવાનું કારણ કે ભવિષ્યમાં એના પ્રશ્નો પૂછાઈ શકે, ત્યાર પછી કયા અવશેષો મળી આવે છે એ ખાસ જોવાનું છે મિત્રો, તો જ આપણને પોલીસ કોન્સ્ટેબલની અંદર ચોક્કસથી માર્ક વધારે મળશે મિત્રો. તો હવે એક પછી એક સ્થળ જોતા જઈએ અને આપણા લેક્ચરને આગળ વધારતા જઈએ. મિત્રો ગુજરાતમાં જોઈએ તો કયા જિલ્લામાં કયા સ્થળો છે એ ખાસ જોઈ લઈએ. તો જામનગરમાં અમરાપર અને લાખાબાવડ આવેલા છે. ગીર સોમનાથમાં તો તમારે પ્રભાસ પાટણ યાદ રહી જશે. હવે રાજકોટની અંદર રોજડી, આટકોટ અને કુંતાસી. હવે આટકોટ એટલે રાજકોટ એમ તમે મેળવણું કરી અને તૈયાર કરી લેજો મિત્રો, અને રોજડી તો રર આવ્યું ત્યાંથી એ પણ યાદ રાખી શકાય છે. હવે કચ્છની અંદર આવે છે દેસલપુર, લાખાપર. મિત્રો લાખાપર આવે છે કચ્છની અંદર અને લાખાબાવડ આવે છે જામનગરની અંદર, ત્યાં આગળ તમારે ભૂલ ના થાય એ જોવાનું છે. પછી આવે છે સુરકોટડા. સુરકોટડા એટલે ધોળાવીરાની નજીકનું સ્થળ છે. ત્યારે આવે છે પભુગઢ અને ધોળાવીરા એ આવે છે. ભરૂચની અંદર મબેહામ અને તલોદ એ બે આવે છે, મબેહામ અને તલોદ. સુરતની અંદર ભાગા તળાવ અને અમદાવાદમાં આવે છે લોથલ. તો મિત્રો આ જે સ્થળો હતા ને એ તમને કઈ રીતે પૂછાય છે કે આ જે સ્થળ છે એ કયા જિલ્લામાં આવેલું છે એ રીતના ઓપ્શનની અંદર તમને પૂછાઈ શકે છે. તો તમારે બરોબર તૈયાર કરી અને કરી દેવાનું છે એટલે આપણે એક્ઝામમાં ભૂલ પડે નહીં. ત્યાર પછી આપણે જોઈએ મિત્રો લોથલ. તો લોથલ વિશેની વાત કરીએ તો એની એક મુખ્ય વિશેષતા કહો કે જે લોથલ હતું એ શરૂઆતની અંદર એક ગ્રામ્ય સ્તરે વિકસતું નાનું ગામડું હતું. માની લો કે કોઈ પણ નાનું ગામડું એ વિકસતું હોય છે. હવે ધીમે ધીમે શું થયું કે એની આજુબાજુ જે નદી હતી, પ્રવાહ હતો, એનો પ્રવાહ વધતો ગયો અને ભૂતકાળની અંદર ત્યાં આગળ મે બી દરિયો હોવો જોઈએ અને જેથી કરીને શું થયું એ લોથલ જે ગામ હતું એ ગામની અંદરથી ધીમે ધીમે શહેર બંદર બની ગયું. અને બંદર બંદર એટલા માટે બન્યું કે જે બહારથી જહાજો તે લોથલની અંદર આવતા હતા, બરાબર તમે જોઈ શકો છો. તો આ જે જહાજો હતા એ લોથલની અંદર આવી રહ્યા છે. હવે એ લોથલની અંદર આવતા હતા અને ત્યાં આગળ વ્યાપાર ચોક્કસથી કરતા હતા. હવે જે વ્યાપાર થતો હતો એટલા માટે તે આગળ જતાં એક મોટી ઔદ્યોગિક વસાહત બની ગઈ. તો લોથલની અંદર તો મિત્રો તેના કારણે આપણને ઘણા બધા એવા અવશેષો મળે છે, જેમ કે અહીં આગળ જોઈએ કે સૌથી પ્રાચીન ડોકિયાડ. હવે ડોકિયાડ એટલે શું મિત્રો? કે ડોકિયાડ એટલે કે જે હોડી હોય એ મૂકવા, જહાજ હોય એ મૂકવાનું એક સ્થળ, એને આપણે ડોકિયાડ કહીએ છીએ. તો એ ડોકિયાડ મળી આવ્યું હતું. બીજું કે હવે ડોકિયાડની અંદર પાણી ભરવા માટે એક ધક્કો મળી આવ્યો હતો. ધક્કો એટલે કે શું તમને આગળ પણ સમજાવીશ. ધક્કો એટલે કે પાણી જેટલું જરૂરિયાત એટલું અંદર લાવી શકાય, ત્યાર પછી બહાર લઈ જઈ શકાય, એ ધક્કો પણ મળી આવ્યો હતો. આ ઉપરાંત જે લોથલની અંદર જોઈએ તે તેની નગર રચના પણ સારી હતી, સાથે સાથે આટલા બહારની વ્યક્તિઓ પણ અહીં આવતી હતી એટલે વ્યાપારનું પણ એક સારું એવું કેન્દ્ર હતું. તો આપણે આ લોથલ વિશેની તમામ માહિતી લઈએ મિત્રો અને પરીક્ષાલક્ષી માહિતી આપણે ભેગી કરીએ. તો વાત કરું કે જે લોથલ હતું મિત્રો, આ લોથલની જે શોધ હતી એ ઈસવીસન 1954ની અંદર એસ આર રાવ, કોણે શોધ્યું હતું મિત્રો? એસ આર રાવ દ્વારા શોધવામાં આવ્યું હતું.
હવે લોથલ પરીક્ષામાં પૂછાય કે કયા જિલ્લામાં આવેલું છે, તો લોથલ જે છે એ અમદાવાદની અંદર આવેલું છે અને ધોળકા તાલુકામાં, અમદાવાદની અંદર ક્યાં આગળ મિત્રો, તો ધોળકા તાલુકાની અંદર આ લોથલ આવેલું છે. ત્યાર પછી જે લોથલ છે બે નદીઓની વચ્ચે આવેલું છે, બે નદી પર નથી, બે નદીઓની વચ્ચે આવેલું છે. કઈ કઈ? એક તો જો મિત્રો સાબરમતી આવે છે અને બીજી આવે છે ભોગાવ. સાબરમતી અને ભોગાવ બરાબર. તો આ બંને નદીઓની વચ્ચે, એક નદી નથી, ફરીવાર કહું છું, સાબરમતી નદી અને આ ભોગાવ નદી બંનેની વચ્ચે આ લોથલનું સ્થળ આવેલું હતું. હવે જે મૂળ લોથલ હતું એ સરગવાલા જે ગામ હતું એ ગામની પાસ એમની જોડે જ એક મોટો ટીંબો હતો, એ ટીંબાનું ખોદકામ કરતાં આપણને આ લોથલ મળી આવ્યું હતું. અને આ જે લોથલ છે એ 4000 વર્ષ પહેલાંનું નગર છે મિત્રો. વિચાર કરો મિત્રો, 40 વર્ષ પહેલાંનું નગર હોય તો પણ ખંડિત થઈ જાય, તો 4000 વર્ષ પહેલાં આટલી બધી સુવિધાઓ હતી. આગળ જોઈએ એના અવશેષો જોઉં છું મિત્રો, એવા અવશેષો મળી આવે છે કે જે અત્યારે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ, 4000 વર્ષના પહેલાંના લોકો ઉપયોગ કરતા હતા અને એને એ અવશેષ આપણે ઉપયોગ કરી રહ્યા છે. તો મિત્રો મારું માનવું તો આપણા કરતાં એ લોકો વધારે ચોક્કસથી બુદ્ધિશાળી હશે, કારણ કે આપણે અત્યારે આટલી ટેકનોલોજી હોવા છતાંય આપણે જે જીવન હોય છે એ મોટાભાગે ટેકનોલોજી પર નિર્ભર હતું. એ લોકો જોડે ટેકનોલોજી ઓછી હતી, પોતાના બુદ્ધિથી જ કામ વધારે કરતા હતા. ટૂંકમાં એ લોકો હતા બુદ્ધિજીવી વધારે હોવા જોઈએ. હવે આગળ જોઈએ મિત્રો કે જે લોથલ એટલે શું. મિત્રો પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાઈએ તો લોથલ એટલે મરેલાનો ટેકરો. લોથ એટલે એક પ્રકારની લાશ થાય છે અને એટલા જ માટે એને કહેવાય છે લોથલ એટલે મરેલાનો ટેકરો. હવે તમારે મિત્રો આ જે લોથલ જવું હોય તો અમદાવાદથી આ 80 કિલોમીટર દૂર આવેલું છે. કેટલા કિલોમીટર? 80 કિલોમીટર તમે અમદાવાદથી અંદર કાપશો એટલે તમે સીધા લોથલ પહોંચી જશો. હવે લોથલનું જે ઉત્ખનન હતું મિત્રો બે વાર કરવામાં આવ્યું હતું, એક તો ઈસવીસન 1954ની અંદર અને બીજા નંબરમાં 1962માં. અને બંને કોણે કર્યું હતું? એસઆર રાવે કર્યું હતું. કોના દ્વારા કરવામાં આવ્યું હતું? એસઆર રાવ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યાર પછી લોથલ નગરની જ રચના જોઈએ તો આ જે લોથલ દેખાઈ રહ્યું છે એ લોથલ મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલું હતું. કયા કયા બે ભાગ? એક તો દુર્ગ, સમજાવું તમને. એક તો મુખ્યત્વે દુર્ગ એટલે કે ગઢી અને બીજું આવે છે નીચલું નગર. હવે મિત્રો અહીં આગળ જે પ્રાચીન સમયમાં જેટલા પણ નગરો મળી આવ્યા હતા એ મુખ્યત્વે એક બે કાં તો ત્રણ વિભાગમાં વહેંચાયેલા હતા. હવે અહીં જો લોથલ માત્ર બે વિભાગ, એક આવે છે દુર્ગ એટલે કે ઉપરનો ગઢ કહેવામાં આવે, એટલે શું કહેવાય છે, ગઢ. માની લો કે આ એક નગર છે, આ એક નગર છે, આ વચ્ચે જે ભાગ હોય ઊંચાણવાળો ભાગ હોય એને ગઢ કહેવામાં આવે. તો ગઢની અંદર કયા લોકો રહેતા હશે? જે શાસન કરતા હશે, જે શાસક લોકો હશે અથવા તો વધારે નામના મેળવનાર હશે એ તમામે તમામ લોકો એ ગઢ ઉપર રહેતા હશે. ત્યાર પછી જે નીચલું નગર હતું એ નીચલા નગરની અંદર જે સામાન્ય પબ્લિક, એકદમ લો લેવલની હોય, મીડિયમ ક્લાસની ફેમિલી હોય અથવા લો લેવલની હોય એ તમામે તમામ ફેમિલી હશે એ નીચલા નગરની અંદર રહેતી હતી. તમે ધોળાવીરાની અંદર જોશો મિત્રો કે ધોળાવીરાની અંદર જે ત્રણ ગઢવાળું હતું, અહીં જે હતું એ ત્રણ રચનામાં વહેંચાયેલું હતું. જે દુર્ગ અથવા તો ગઢીની અંદર હતું એ સૌથી વધારે શાસન અધિકારીઓ, ત્યાર પછી મધ્યમ શાસન અધિકારીઓ અને છેલ્લે જે નીચલું નગર હતું ત્યાં આગળ સામાન્ય માણસો રહેતા હતા. તો પરીક્ષામાં એવું પૂછાય કે નીચેનામાંથી કયા નગરમાં બે વિભાગની અંદર જે નગર વહેંચાયેલું હતું, તો લોથલની અંદર આવશે મિત્રો એ આવે છે બેરની અને બે વિભાગ. કયા કયા? એક તો દુર્ગ એટલે ગઢી અને બીજું આવે છે નીચલું નગર. હવે આગળ જોઈએ મિત્રો. ત્યાર પછી મિત્રો અહીં આગળ જોઈએ કે જેટલા પણ ઘરો હતા એ કાચી માટીના અથવા તો કેટલાક પાકી માટીના, બરાબર. એટલે આપણને દેખાય છે આપણને જે ફોટો એ કાચી માટી અથવા પાકી માટીનો પણ બનાવેલો હતો. આ સિવાય જે દુર્ગની પશ્ચિમ વિભાગમાં એક વિશાળ ભવન હતું અને એ વિશાળ ભવનની વાત કરું એટલે કે એક ચબુતરો હતો, એના ઉપર 126 મીટર લાંબુ અને 30 મીટર પહોળું એટલું એક મોટું વિશાળ ભવન બનાવ્યું હતું, બરાબર. હવે આ વિશાળ ભવન શાના માટે હશે મિત્રો એ ખરેખર જાણવા જેવું છે. ત્યાર પછી મિત્રો આપણને મળી આવેલી હતી ફારસની ખાડીની મુહર. એટલે શું કહી શકાય મિત્રો કે જે ફારસની ખાડી હતી, જે ફારસની અંદર જે વપરાતી હતી, એક ધારો કે રૂપિયાનો સિક્કો હોય છે આપણે વાપરીએ છીએ એનો એ સિક્કો હવે બીજી જગ્યાએ ધારો કે અમેરિકાની અંદર મળી આવે, તો ક્યારે મળી આવે કે જ્યારે આપણે અહીં આગળ ઉપયોગ આપણો કોઈ માણસ ત્યાં જઈને મૂકી આવે તો જ ત્યાં વપરાશે. તો અહીં આગળ મિત્રો કહી શકાય કે ભૂતકાળની અંદર જે ફારસના લોકો હતા એ ચોક્કસ માટે વેપાર માટે અથવા તો પોતાનું જે જહાજ હોય એ લઈને આવ્યા હશે એટલા માટે અને વ્યવહાર કરેલો હશે એટલા માટે એ જે
મુહરતી મળી આવી હતી અને ખાસ કરીએ કે પશ્ચિમ એશિયા સાથેનું વેપારીનું અહીં કેન્દ્ર હતું કારણ કે એક બંદર પણ હતું અને આગળ જતા ઔદ્યોગિક વસાહત મળી હતી આ ઉપરાંત એક દિશા માપક યંત્ર પણ મળી હતું તો દિશા માપક યંત્ર એટલે કે આપણે હોકાયંત્ર કહીએ છીએ બરાબર હાલ પણ વાપરીએ છીએ અને પહેલાં પણ વાપરતા હતા તો આ હોકાયંત્ર શા માટે આપણે ઉપયોગ મળી આવ્યું હશે તો હોકાયંત્રનો ઉપયોગ પણ મિત્રો એ લોકો જે જહાજો હશે ત્યાં દિશા શોધવા માટે ચોક્કસથી કરતા હશે તો આમ ફારસની ખાડી અને દિશા માપક યંત્ર પણ તે લોથલની અંદરથી મળી આવ્યું હતું અહીં જો મિત્રો આ મુહર બતાવેલી છે જુદી જુદી આ જે મુહર હોય એ મુહર પણ અહીં બતાવેલી છે તમને ત્યાર પછી મિત્રો વાત કરીએ વિશાળ જહાજોની ગોદી મળી આવી ગોદી એટલે કે ડોકિયાડ અહીં આગળ મળી આવ્યો અહીં તમે જોઈ શકો છો આ ડોકિયાડ અને જેની લંબાઈ કેટલી છે 214 મીટર લાંબુ છે અને 36 મીટર પહોળું છે હવે આ જે ડોકિયાડ છે ને મિત્રો ત્યાં આગળ 12 મીટર જેટલો જે પહોળો પ્રવેશ દ્વાર ધરાવે છે અને આ જે સૌથી પ્રાચીન ડોકિયાડ છે બરાબર એટલે કે સૌથી પહેલાં આ રીતનું ડોકિયાડ અહીં બન્યું હતું બંદરની અંદર એવું કહેવામાં આવે છે તો પરીક્ષાની અંદર આવો જ પ્રશ્ન પૂછ્યો હતો મિત્રો કે નીચેનામાંથી કયા સ્થળે ડોકિયાડ મળી આવે છે તો મિત્રો એ લોથલની અંદર ડોકિયાડ મળી આવતો હતો પોલીસ કોન્સ્ટેબલમાં જ પ્રશ્ન પૂછેલો છે તો આ વખતનો પ્રશ્ન આવો પણ પૂછાય કે નીચેનામાંથી કયા સ્થળે ધક્કો મળી આવ્યો હતો તો એ પણ લોથલમાં જ મળી આવશે તો ધક્કો એટલે શું મિત્રો ધક્કો એટલે એક પ્રકારનો દરવાજો થશે માની લો કે અહીં આગળ એક દરવાજો આપણે જોઈએ આ દરવાજો છે હવે પાણી તમારે અંદર લાવવું હોય તો આ દરવાજો તમે ખોલી દેશો આમ એટલે આ પાણી અંદર આવી જશે અને આમ બંધ કરી દેશો એટલે પાણી બહાર જતું અટકી જશે તો એ પ્રકારની રચના હોય એને આપણે ધક્કો કહીએ છીએ અને ધક્કો ક્યાં ઉપયોગ આવતો હશે તો જે જહાજોની અંદર પાણી રાખવાનું હશે ત્યાં આગળ ઉપયોગમાં આવતો હશે ત્યાર પછી મિત્રો જો અહીંયા આગળ ગટર વ્યવસ્થા જોવા મળતી હતી બરાબર આ રહી મિત્રો ગટર વ્યવસ્થા બરાબર તો ગટર વ્યવસ્થા પરથી આપણે શું જાણી શકીએ કે અહીંના જે લોકો હતો મિત્ર લોકો હતા એ સ્વાસ્થ્ય પ્રત્યે ચોક્કસ જાગૃતિ દર્શાવતા હતા બરાબર ત્યાર પછીની વાત કરીએ મિત્રો અહીં આગળ એક અગ્નિકુંડ મળી આવ્યો હતો હવે અગ્નિકુંડ તો એ લોકો ચોક્કસથી ધાર્મિક હશે એવું નક્કી કરી શકાય મિત્રો કારણ કે તો જ અગ્નિકુંડ હશે તો જે લોથલ હતું એના જે લોકો હશે તે ચોક્કસ પ્રકારના ધાર્મિક હશે બીજું ત્યાં આગળ દફન વિધિ થતી હતી એટલે કે કોઈ પણ માણસ મરી જાય તો ચોક્કસથી એને દફનાવવામાં આવતું હતું અને અમે ખાસ જોઈએ કે એને ઘડા દફન વિધિ જોવા મળતી હતી પછી વાત કરું કે જે લોથલનું જે સ્મશાન હતું એ સ્મશાન જે નગર હતું એની વાવવ્ય દિશામાં આવેલું હતું આ ઉપરાંત ત્યાં 21 હાડપિંજર મળી આવ્યા હતા કેટલા હાડપિંજર મળી આવ્યા હતા 21 આ ઉપરાંત મિત્રો અહીં તમને વાત કરું કે જોડિયા સબ પણ અહીંથી જ મળી આવ્યા હતા આ જે નમૂનો જે છે અહીં લખ્યું નહોતું પણ યાદ રાખજો મિત્રો જોડિયા સબ હતા એ પણ અહીં મળી આવ્યા હતા અને જે સબ હોય એને ઉત્તરમાં માથું રાખીને દફનાવતા હતા આજે પણ તમે જોતા હશો મિત્રો કે જ્યારે પણ કોઈકની નનામી જતી હોય તો એની નનામી ઉત્તર તરફ માથું રાખી અને એ રીતનું જોવા દેતા હોય છે બરાબર ત્યાર પછી આવે છે ખોપરીમાં છેદન થયેલું હતું જે કંઈ આડપિંજર મળી આવ્યા હતા એની અંદર ખોપરી હતી એની અંદર છેદન થયેલું હતું હવે જે છેદનની વાત કરું મિત્રો છેદન પરથી આપણે શું કહી શકાય કે લોકો ચોક્કસ જે શલ્ય ચિકિત્સા હતી આપણે જે અહીંયા ઓપરેશન કરીએ છીએ એવું ઓપરેશન એ વખતના લોકો ચોક્કસ કરતા હોવા જોઈએ કારણ કે આ બધા નમૂનાને આધારે આપણે કહી શકીએ છીએ તો શલ્ય ચિકિત્સા પણ જોવા મળતી હશે ત્યાર પછી મિત્રો વાત કરું કે એસ આર રાવે તો આ જે સ્થળ હતું બરાબર એને લઘુ હડપ્પા અથવા તો લઘુ માહેજો દડો તરીકે ઓળખાવ્યું હતું ફરી વાર કહું છું મિત્રો પ્રશ્ન આ રીતે પૂછાય કે જે એસ આર રાવ હતા એ કયા સ્થળને લઘુ હડપ્પા અથવા તો લઘુ મોહેજો દડો તરીકે ઓળખાવ્યું હતું એ આવે છે મિત્રો લોથલ આ ઉપરાંત વાત કરું મિત્રો બે વાહનો સામસામે પસાર થઈ શકે એવા મોટા રસ્તાઓ હતા આ ઉપરાંત જે શતરંજની રમત હતા એના સાધનો પણ હશે મિત્રો આ શતરંજના સાધનો કઈ રીતે આવ્યા હશે તો હું તમને કહી દઉં કે મિત્રો બહારની વ્યક્તિઓ લોથલની અંદર આવતી હશે અને મનોરંજન માટે કંઈક ને કંઈક મનોરંજન કરવા માટે કંઈક ને કંઈક રમતનો ઉપયોગ કરતા હશે અને આ જે લોકો હતો એ લોકો હતા એ પોતાની બીજી જરૂરિયાત ચોક્કસથી પૂરી થતી હશે જેવી કે જમવાનું રહેવાનું ખાવાનું હવે આ બધામાંથી ટાઈમ મળે ત્યાર પછી જ મનોરંજનની પ્રવૃત્તિ કરી શકે તો એ અનુસંધાને અહીંના લોકો આજે શતરંજ રમતા હોવા જોઈએ અને શતરંજ રમતા હશે તો ચોક્કસથી મિત્રો એ લોકો બુદ્ધિશાળી તો હોવાના જ છે
આ ઉપરાંત વાત કરું મિત્રો અહીં આગળ મુદ્રાઓ તથા મૃતપાત્ર. હવે મૃતપાત્ર એટલે શું મિત્રો? મૃતપાત્ર એટલે કે માટીના વાસણ. તો ત્યાં આગળ સિંધુ લિપિમાં લખાણમાં ચિત્રેલા જોવા મળ્યા હતા. હવે એ જે મૃતપાત્ર હતા એની અંદર આવા 95 ચિહ્નો મળી આવ્યા હતા, અને જે 95 ચિહ્નો હતા એમાંથી જે 28 હતા મૂળ ચિહ્નો હતા. અને આ લિપિ જે છે હજુ સુધી ઉકલાઈ શકી નથી, કારણ કે જે મિત્રો સિંધુ લિપિ હતી, આપણે જે ધોળાવીરા આવશે એ ધોળાવીરાની અંદર જોઈશું કે ધોળાવીરાની અંદર 10 અક્ષરોનું જે સાઇનબોર્ડ મળ્યું છે એ સાઇનબોર્ડની લિપિ હજુ સુધી ઉકલાઈ નથી, અને જે વિશ્વની સારામાં સારી જે અક્ષરમાળા હોય છે એની અંદર એ સ્થાન પામ્યું છે, હજુ સુધી કોઈ ઉકલી શક્યું નથી. જોઈશું આપણે ધોળાવીરા આવે એટલે. તો અહીં લોથલની અંદર આપણે તમામે તમામ વસ્તુ જોઈ લીધી. હવે મહત્ત્વની કઈ વસ્તુઓ છે તો એ તમારે કહી દઉં કે મિત્રો કોણે શોધ્યું હતું, તો એસઆર રાવે શોધ્યું હતું. ક્યાં આગળ આવેલું છે? અમદાવાદમાં ધોળકા તાલુકાની અંદર. કઈ નદીઓની વચ્ચે? તો ભોગાવો અને સાબરમતીની નદીની વચ્ચે આવેલું છે. અને કયા ગામ પાસે? તો સરગવાલા ગામ પાસે આવેલું છે. સૌથી મહત્ત્વની વાત કરું તો અહીં આગળ બે વિભાગમાં વહેંચાયેલો છે. એક તો આવે છે દુર્ગગઢી અને બીજું આવે છે નીચલું નગર. ત્યાર પછી મહત્ત્વની બાબતો કઈ કઈ હતી જે એક્ઝામમાં પૂછાય એવી છે? એક તો ડોકિયાડ મળી આવ્યું હતું, બીજું એક ધક્કો મળી આવ્યો હતો, અગ્નિકુંડ હતા, દફન વિધિ થતી હતી, અને જે આજે શબ હતા એને ઉત્તર દિશામાં રાખીને ત્યાં આગળ દફનાવવામાં આવતા હતા. બીજું ખાસ કે ખોપરીમાં છેદન જોવા મળતું હતું, શલ્ય ચિકિત્સાથી જાણકાર હતા. એના સિવાયની વાત કરું મિત્રો, શતરંજના સાધનો મળી ગયા હતા. આ ઉપરાંત ફારસના ખાડીની મુહર મળી આવી હતી, દિશા માપક યંત્ર પણ મળી આવ્યું હતું, અને આ રીતે એક વિશાળ ભવન પણ મળી આવ્યું હતું. તો આ જે મહત્ત્વની બાબતો હતી એ લોથલમાં તમારે વારેઘડીએ રિપીટ કરવાની છે, કારણ કે લોથલ અને એક ધોળાવીરા આ બંને ચેપ્ટર આપણા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ થશે મિત્રો. હવે મિત્રો જોઈએ રંગપુર. તો જે મિત્રો રંગપુર છે એ ગુજરાતમાં શોધાયેલું પ્રથમ હડપ્પીય સ્થળ છે, બરાબર. પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય કે ભાઈ ગુજરાતની અંદર સૌ પ્રથમ કયું હડપ્પીય સ્થળ શોધવામાં આવ્યું હતું? તો એ આવે છે રંગપુર. હવે પ્રશ્ન એમ થાય કે સાહેબ તમે અમને લોથલ પહેલાં કેમ ભણાવ્યું? મિત્રો લોથલ આપણા માટે રંગપુર કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ છે, ખાસ કરીને કહું ધોળાવીરા અને બીજું આવે છે લોથલ. આ બંને જે બંને સ્થળો છે આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે વાત કરીએ કે રંગપુર, તો રંગપુરની અંદર ત્યાં આગળ બે વ્યક્તિઓએ કામ કર્યું હતું. એક તો 1931ની અંદર માધવ સ્વરૂપ વત્સ, બરાબર, કારણ કે આની શરૂઆત કોણે કરી હતી? મિત્રો માધવ સ્વરૂપ જે વત્સ હતા એમણે અહીં આગળ જે રંગપુરની અંદર ખોદકામની શરૂઆત કરી હતી. ત્યાર પછી 1953ની અંદર એસ આર રાવ. મિત્રો આપણને ખબર હોય કે ધારો કે ગુજરાતના કોઈ મુખ્યમંત્રી ચાલી રહ્યા છે વિજયભાઈ રૂપાણી, તો અહીં જેટલા પણ કામગીરીઓ હશે તે બધી વિજયભાઈની હશે, જેમ જેમ આગળ જશે એમ એમનું પદ બદલાશે. તો 1931ની અંદર માધવ સ્વરૂપ વત્સ કામ કરતા હતા, અને જે 1953ની અંદર એસ આર રાવ આવ્યા, કારણ કે એમના સમય પછી અહીં આગળ રંગપુર પછી સીધું જ લોથલની અંદર આ જે શોધખોળ હતી, ઉત્ખલનનું જે કામ હતું મિત્રો એની શરૂઆત કરવામાં આવી હતી. તો ક્લિયર મિત્રો કે 1931ની અંદર માધવ સ્વરૂપ વત્સ દ્વારા જે રંગપુરની શોધ થઈ હતી શરૂઆતની અંદર સૌ પ્રથમ, અને ગુજરાતની અંદર પણ સૌ પ્રથમ. અને ત્યાર પછી 1953ની અંદર ફરીથી અહીં ઉત્કલન કાર્ય કરવામાં આવ્યું હતું. હવે જે રંગપુર છે એ મિત્રો ક્યાં આવેલું છે? તો મિત્રો જ્યારે આ જિલ્લાઓનું વિભાજન નહોતું થયું ત્યારે જે રંગપુર હતું એ લીંબડીમાં આવેલું છે, લીંબડી તાલુકામાં સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. એટલે એક્ઝામની અંદર કઈ રીતનો પ્રશ્ન પૂછાય છે એ રીતે આપણે જોવાનું. તો જો એક્ઝામની અંદર સુરેન્દ્રનગર આપેલું હોય, બરાબર, અને અમદાવાદ બંને પણ આપેલું હોય તો આપણે અમદાવાદ પર ક્લિયર એ કરીશું, કારણ કે હાલ જે જોવા મળે એ ધંધુકા તાલુકાની અંદર રંગપુર આવેલું છે. તમે વિકિપીડિયા જોઈ લેજો, ત્યાં આગળ જે રંગપુર છે ધંધુકા તાલુકામાં અને અમદાવાદ જિલ્લામાં આવેલું છે. બીજું કે મિત્રો આ જે રંગપુર છે એ રંગપુર કઈ નદીને કિનારે આવેલું છે? તો આ જે રંગપુર છે મિત્રો એ ભાદર નદી, કઈ નદી મિત્રો? ભાદર નદી આવે છે. એ ભાદર નદીને કિનારે આ આપણું જે રંગપુર આવેલું છે. તો રંગપુર એ ગુજરાતનું સૌ પ્રથમ હડપ્પીય સ્થળ છે. 1931ની અંદર માધવ સ્વરૂપ વસ્ત દ્વારા એમનું શરૂઆત કરવામાં આવી હતી ઉત્ખલન કાર્યની. ત્યાર પછી 1953માં એસ આર રાવે કરી હતી, બરાબર. હાલ ધંધુકા તાલુકાની અંદર અમદાવાદ જિલ્લામાં આવેલું છે. અને કઈ નદીને કિનારે વસવાટ ધરાવે છે? તો ભાદર નદીને કિનારે વસવાટ આ જે સ્થળ હતી જોવા મળે છે. ત્યાર પછી આ રંગપુરની અંદર વાત કરું મિત્રો, તો રંગપુરની અંદર તો ખાસ કરીને બંગડીઓ જોવા મળે. હવે તમને ખાસ યાદ રાખવાનું કે રંગપુર એટલે કે રંગબેરંગી બંગડીઓ. તો
તો ત્યાં આગળ અલગ અલગ પ્રકારની બંગડીઓ જોવા મળી હતી. પહેલાં તો કેવી, તો માટીની પકવેલી બંગડીઓ, બરાબર. ત્યાર પછી આ જે છીપની બંગડીઓ, તાંબાની બંગડીઓ, અને એ તાંબાની બંગડીઓ ઉપરાંત ઝીણા મણકા, આ દરેકે વસ્તુ એ રંગપુરમાંથી મળી આવેલી હતી, બરાબર. સાને સાને માટીની પકવેલી બંગડીઓ, છીપની બંગડીઓ, તાંબાની બંગડીઓ અને ઝીણા મણકાવાળી બંગડીઓ, આ બંગડીઓ બધી ક્યાંથી મળી આવી હતી, રંગપુરમાંથી. આના સિવાય વાત કરું કે આના સિવાય કાળા અને લાલ મૃતપાત્ર, એટલે કે કાળા રંગના અને લાલ રંગના જે માટીના વાસણો આવ્યા હતા એ પણ રંગપુરમાંથી મળી આવ્યા હતા. આ ઉપરાંત અનાજની ભૂસીનો ઢગલો, ખાસ યાદ રાખજો મિત્રો, અનાજની ભૂસીનો ઢગલો હતો એ રંગપુરમાંથી મળી આવ્યો હતો. હવે અનાજની ભૂસી હશે તો મોટાભાગે ત્યાં આગળ અનાજ પાકતું હશે અને એનો ઢગલો પણ મળી આવ્યો હશે એ પણ કહી શકાય. અને કાચી ઈંટનો દુર્ગ હતો. આ ઉપરાંત સ્નાનખંડ પણ હતું અને ગટર વ્યવસ્થા પણ હતી. મિત્રો, સ્નાન કરો એટલે આમાંથી જે પાણી જાય ગટરમાં જવાનું, એટલા માટે સ્નાનખંડની જોડે ગટર વ્યવસ્થા પણ હતી. અહીં આગળ જે વસ્તીના ત્રણ પ્રકાર જોવા મળે છે. ખાસ યાદ રાખવાનું છે મિત્રો કે અહીં આગળ મુદ્રા કે કોઈપણ પ્રકારની માતૃદેવોની મૂર્તિ જોવા મળતી નથી. એ ખાસ અલગ યાદ રાખવાનો પ્રશ્ન આ રીતે પૂછાય કે માતૃદેવોની મૂર્તિ નીચેનામાંથી કયા સ્થળે મળી આવી નહોતી. તો એ આવે છે મિત્રો આપણું, અહીં આવે છે રંગપુર, કે જે રંગપુર છે આપણું પ્રથમ હડપ્પીય સ્થળ હતું એ જોવા મળ્યું. અને ખાસ કરીને બંગડીઓનો જો પ્રશ્ન હોય તો જે માટીની હતી, છીપની બંગડીઓ હતી, તો તાંબાની બંગડીઓ હતી અને ઝીણા મણકાની બંગડીઓ હતી, એ તમામે તમામ રંગપુરમાંથી જ મળી આવે છે. ત્યાર પછી મિત્રો આ છે રોજડી, એટલે કે શ્રીનાથગઢ. હવે ખાસ કરીને શ્રીનાથગઢમાંથી એક જ પ્રશ્ન વધારે નીકળશે કે શ્રીનાથગઢ રોજડી એ કયા જિલ્લામાં આવેલું છે. તો એ આવેલું છે રાજકોટ જિલ્લાની અંદર અને ગોંડલ તાલુકામાં આવેલું છે. હવે કઈ નદીને કિનારે આવે છે, તો ભાદર. મિત્રો જઈને જુઓ, ભાદર નદીની કિનારે આવે છે. કારણ કે આપણે જે ભાદર નદીની વાત કરી તો ભાદર નદીની કિનારે રંગપુર પણ આવે છે અને બીજા નંબરની અંદર આવે છે રોજડી. આ બે નગર એવા છે કે જે બંને ભાદર નદીને કિનારે આવે છે. હવે અહીં આગળ જોઈએ કે ભાદર નદીને કિનારે જે આપણને રોજડી એટલે કે શ્રીનાથગઢ મળી આવ્યું એ એમાંથી કયા કયા અવશેષો મળી આવ્યા. તો અહીં એક વસ્તુ તમારે એક સ્ટોરી યાદ રાખવાની છે મિત્રો, કે માની લો કે તમારે હાથી ઉપર બેસીને તમારે માછલીનો શિકાર કરવા માટે જવાનું છે અને એ શિકાર તમે બાણથી કરશો અને જેવો બાણથી કરશો એટલે જે માછલી મળી જશે એ માછલીમાંથી કંઈક વસ્તુ મળશે, તોલા મળશે અને અકીક અને ચરટણ હશો એમાંથી જે તોલા હશે એ તમે બરણીમાં નાખશો અને જે માછલી હશે તમે થાળીમાં નાખશો. જો આટલી કહાની યાદ રાખશો મિત્રો એટલે આના અવશેષો મળી આવે. કઈ રીતે? તો જો હાથીના અવશેષો મળી આવેલા છે, બીજા નંબરની અંદર હાથી પર તમારે બેસીને જવાનું છે ક્યાં આગળ મિત્રો, માછલી પકડવા, એટલે માછલી પકડવાની ઘલ આવી જશે. ત્યાર પછી બાણ મારીને તમે માછલી પકડવાના એટલે બાણ પણ મળી આવેલા છે ત્યાંથી. ત્યાર પછી જે માછલી મળી છે એની અંદર આપણે કહ્યું કે ત્યાં આગળ બે તોલા મળી આવે, એક તો અકીકના અને બીજા ચરટણનો, તો આ બે તોલા પણ મળી આવે છે એટલે બે તોલા અંદર આવી ગયા. અને ત્યાર પછી ચપટી થાળી આવે છે મિત્રો, એ ચપટી થાળી પણ અહીંથી જ મળી આવી હતી. અને બીજું, ઊંચી ડોકવાળી જે બરણી આવે છે એ બરણી પણ મળી હતી. તો આટલા અવશેષો તમે એક જ સ્ટોરીમાં સમાવી શકો છો અને યાદ રાખી શકો છો. આ સ્ટોરી યાદ રાખશો માછલી પકડવાવાળી, એટલે તમને આ બધા જ અવશેષો યાદ આવી જશે. ત્યાર પછી વાત કરું કે લાલ અને ભૂરા મૃતપાત્ર આવે છે એ મળી આવ્યા હતા. ત્યાર પછી અબરખિયા લાલ મૃતપાત્ર અને સેલખડીના ઝીણા મણકા પણ અહીંથી મળી આવ્યા હતા. ખાસ કરીને જે પાકી માટીના જે નળીઘાટના જે મણકા હતા, પાકી માટી હોય અને જે નળી આકારના જે હોય એ મણકા પણ અહીંથી મળી આવ્યા હતા અને તાંબા અને કાંસાના વાસણ પણ મળી આવ્યા હતા મિત્રો. તો આટલા અવશેષ આપણને જે મળી આવ્યા હતા એ શ્રીનાથગઢ એટલે કે રોજડીમાંથી મળી આવ્યા હતા. તમારા આ અવશેષો યાદ રાખવાના છે મિત્રો, વારે ઘડી રિપીટ કરશો એટલે પ્રશ્ન કઈ રીતે પૂછાશે કે નીચેનામાંથી કયા અવશેષ મળી આવેલા. હવે વાત કરીએ મિત્રો દેસલપર વિશેની. તો મિત્રો દેસલપર છે એ તમને કહું કે જે આપણું જે સિંધુ ખીણીની સભ્યતા મળી આવે છે એની અંદર જે ભારતની અંદર જે મળી આવેલા સ્થળો છે એની જે પશ્ચિમનું સ્થળ હોય એનું છેલ્લામાં છેલ્લું સ્થળ હોય. કઈ રીતનું? તમે આ અહીં બતાવેલું છે એ સમગ્ર સિંધુ ખીણીની સભ્યતા બતાવેલી છે. હવે સમગ્ર સિંધુ ખીણીની સભ્યતાની અંદરથી ત્રણ સભ્યતાના જે ચિહ્નો છે એ આપણા ભારતની અંદર જ છે. જેમ કે ઉત્તરનું જે અંતિમ સ્થાન જોઈએ એ આવે છે માંડા,
ઉત્તમનું અંતિમ સ્થાન કયું છે મિત્રો? માંડા, બરાબર. ત્યાર પછી દક્ષિણનું છે એ દાઈમા બાદ છે. અને અહીં આગળ આપણે જોઈએ કે જે પૂર્વનું છે એ આલમગીરપુર છે, અને આમ પશ્ચિમનું જે છે એ સુતકોર ગેંડોળ છે. પણ આ ચારે ચાર જે સ્થળ છે મિત્રો ભારતની અંદર નથી, ઓલ ઓવર જેટલી પણ સિંધુ ખીણીની સભ્યતા વિસ્તરેલી છે એ સિંધુ ખીણીની સભ્યતા છે. પણ એની અંદર જે દેસલપુર આવેલું છે, આ દેસલપુર મિત્રો અહીં આવેલું છે. એટલા માટે આપણે જે પશ્ચિમનું જે સ્થળ છે એ ભારતનું ક્યાં આગળ આવેલું છે મિત્રો? આ દેસલ પર આવેલું છે. એટલા માટે આપણે ખૂબ ઇમ્પોર્ટન્ટ થાય છે, કારણ કે ઘણીવાર યુપીએસસીની એક્ઝામની અંદર પણ આ પ્રશ્ન પૂછાતો હોય છે. તો હવે આગળ જોઈએ કે દેસલ પર હોય છે એ પશ્ચિમનું સ્થળ છે, ક્યાં આગળ આવેલું છે? તો મિત્રો કચ્છ જિલ્લાની અંદર આવેલું છે. કયા તાલુકાની અંદર? તો નખત્રાણા જે તાલુકો છે ત્યાં આવેલું છે. અને કઈ નદીને કિનારે? તો મોરાઈ નદીને કિનારે આવેલું છે. યાદ રાખજો કે જે દેસલ મોર હોય છે દેશ વિદેશ જાય છે, એટલે કે મોરાઈ નદી દેસલ પર એમ યાદ રાખી શકો છો, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, હવે દેસલ પરથી કયા કયા વસ્તુ મળી આવે છે? તો યાદ રાખો કે જે લાલ અને બદામી જે મૃત પાત્રો છે, એટલે કે માટીના વાસણ મળી આવ્યા હતા. બીજું ખાસ ઇમ્પોર્ટન્ટ એ મળી આવ્યું હતું મિત્રો કે જે નદી જતી હોય આ રીતની, અને નદી ઉપર જે પથ્થરની જાડી દિવાલ બનાવી અને પાણી રોકવા માટેનું જે અહીંથી અવશેષ મળી આવેલા હતા. ત્યાર પછી કાચી ઈંટોના મકાન હતા. ત્યાર પછી ખાસ યાદ રાખો કે સિંધુ તોલા ક્યાંથી મળી આવ્યા હતા. યાદ રાખજો મિત્રો, સિંધુ તોલા એ દેસલ પરમાંથી મળી આવેલા છે. અને જે સિંધુ તોલા એટલા માટે જેમ આપણે સોનાના તોલા છે એ પ્રમાણેના તોલા હશે કદાચ, અને એ સૂચવે કે ત્યાં આગળ જે વેપારી કેન્દ્રો હોવું જોઈએ. અને આ જે સ્થળ છે મિત્રો એ પૂરથી નાશ થઈ ગયેલું હતું, બરાબર, એવું સૂચવે છે. ખાસ તમારે એ યાદ રાખવાનું છે મિત્રો કે આ જે દેસલ પર છે એ ભારતનું સૌથી પશ્ચિમનું સ્થળ છે, કચ્છમાં આવેલું છે, નખત્રાણા તાલુકો છે, અને નદી આવે છે મોરઈ નદી. અને બીજું તમારે યાદ રાખવાનું કે સિંધુ તોલા અહીંથી મળી આવ્યા હતા, અને જે નદી હોય છે એ નદી કાંઠા પર પથ્થરની જાડી દિવાલ હતી. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ આપણું ધોળાવીરા. તો મિત્રો સૌથી સુંદર હોય સિંધુ ખીણીની સભ્યતાની અંદર સૌથી સુંદર, સૌથી સુવ્યવસ્થિત અને સૌથી જો મોટું નગર હોય એ છે ધોળાવીરા. કારણ કે મિત્રો તમે ધોળાવીરાની જે રચના જોવો છો મિત્રો એ ખરેખર આજે આપણે જે આપણું જે ગ્રીન સિટી કહીએ છીએ ગાંધીનગર એના ટાઈપનું બનાવેલું છે મિત્રો. કારણ કે આપણું તમે જોઈ શકો કે ગાંધીનગરના દરેક રોડ કાટખૂણે મળે છે, તો આના પણ કાટખૂણે મળે છે. અને એ સમયની અંદર અહીં જે પાણીનો સંગ્રહ કરવા માટે મોટું તળાવ બનાવ્યું હતું અને ઘણી બધી એવી સારી સુવિધાઓ હતી, એ દરેકે દરેક વિશે આપણે જોઈએ મિત્રો. હવે ધોળાવીરાની અંદર વાત કરું મિત્રો કે ધોળાવીરા પહેલામાં પહેલું તો ક્યાં આવેલું છે? તો ધોળાવીરા કચ્છની અંદર આવેલું છે. બીજું કયા તાલુકાની અંદર? તો ભચાઉ તાલુકામાં આવેલું છે. અને કયા બેટમાં? તો ખદીર બેટમાં, ખદીર બેટમાં. ત્યાર પછી જે સ્થાનિક લોકો હોય છે એને કોટડા તરીકે પણ ઓળખે છે. શું નામ ઓળખે છે? કોટડા, સુરકોટડા એમ ઓળખે છે. હવે આના ઉત્ખલનની વિશેની વાત કરું મિત્રો, તો બે વખત આનું ઉત્ખલન થયું હતું. 1967-68 અંદર જેપી જોશી, બરાબર, જેપી જોશી દ્વારા, અને 1990 અને 91 અંદર આર એસ વિષ્ટ, આર એટલે કે રવિન્દ્ર એસ વિષ્ટ દ્વારા અહીં આગળ સંશોધન કાર્ય થયું હતું ધોળાવીરાની અંદર. તો ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ જિલ્લાની અંદર. કયા તાલુકામાં આવ્યું છે? ભચાઉ તાલુકાની અંદર. કયા બેટમાં? તો ખદીર બેટની અંદર બેટમાં. અને સ્થાનિક લોકો એને કોટડા તરીકે ઓળખે છે, બરાબર. અને સૌ પ્રથમ જેપી જોશી અને ત્યાર પછી આર એસ વિષ્ટ દ્વારા આનું સંશોધન કાર્ય થયું હતું. તમે અહીં જોઈ શકો છો કે આજે ધોળાવીરા બતાવેલું છે, એની જોડે સુરકોટડા આવેલું છે, બરાબર. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો કે કેસી શ્રીવાસ્તવ હતા, એક આના માટે લાઈન બોલ્યા છે. કોણ બોલ્યા છે મિત્રો? કે સી શ્રીવાસ્તવ, કે ધોળાવીરા એ સિંધુ સભ્યતાનું સૌથી પ્રાચીન, એટલે બહુ જ પ્રાચીન, સૌથી સુવ્યવસ્થિત, સૌથી સુંદર અને સૌથી મોટું નગર છે. કારણ કે મિત્રો ખરેખર ધોળાવીરા જ્યારે જીવંત હશે ત્યારે ખરેખર જોવાલાયક હશે. ધોળાવીરા, એક આ લોથલ, બરાબર, આ બધા સ્થળો એવા છે કે ખરેખર એક વખત આપણને જોવા મળ્યા હોત તો મિત્રો આપણને ઘણો જ મજા આવતી. કારણ કે મિત્રો એ વખતના જે લોકો દ્વારા જે બનાવેલું હતું એ ઓછી ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે નગર બનાવેલું હતું આપણાથી પણ વધુ સારું જીવન જીવતા હશે એવું કહી શકાય છે મિત્રો. હવે ધોળાવીરાનો જે વિસ્તારની વાત કરું મિત્રો, પૂર્વ અને પશ્ચિમનો જે વિસ્તાર છે એ અહીંયા આગળ 775 મીટર જોવા મળે છે, અને ઉત્તર દક્ષિણ છે એ 600 મીટર હતો. આનું ક્ષેત્રફળ જોઈએ તો જેટલું જોવા મળે છે. અહીં તમે જોઈ શકો છો કે આ પૂર્વનો ગેટ અને ઉત્તરનો ગેટ, ગેટ એટલે કે પ્રકારના દરવાજાઓ પણ ત્યાં આગળ હતા.
હવે ધોળાવીરાની મુખ્ય વિશેષતા શું છે મિત્રો, કે ત્રણ મુખ્ય વિભાગ છે. જે રીતે લોથલની અંદર બે જ હતા મિત્રો, એક ગઢ હતો અને બીજો નીચલો નગર, પણ અહીં આગળ મુખ્યત્વે ત્રણ વિભાગ છે. કયા કયા? એક તો ગઢ, એને સિટાડેલ કહેવાય. હવે સિટાડેલમાં કોણ રહે મિત્રો? શાસક અધિકારીઓનું રહેઠાણ. જુઓ અહીં તમને બતાવું છું, આ એક એનો ગ્રાફ બતાવેલો છે, એનો નકશો બતાવેલો છે. હવે એ નંબર હશે એ બરાબર વચ્ચે જ છે, દેખાય છે બરાબર તમને? આ એ નંબર છે એ બરાબર વચ્ચે છે. ત્યાર પછી અહીં આગળ બીજું જે એનાથી થોડાક નીચાણવાળા ભાગમાં હશે અને એકદમ અહીં છેક નીચાણવાળા ભાગમાં હશે. આમ અહીં રીતે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. જો પહેલા ભાગમાં એને ગઢ એટલે કે દુર્ગ એટલે કે સિટાડેલ કહેવામાં આવે છે, અને ત્યાં આગળ કોણ રહેતા છે? જે શાસક અધિકારીઓ હશે એ રહેશે. ત્યાર પછીનું જે આવે છે મધ્યનગર, એને કહેવાય છે મિડલ ટાઉન. અને આ મિડલ ટાઉનની અંદર વાત કરું કે મિત્રો અન્ય અધિકારીઓ રહેતા હશે, અને એના નીચે જે છેલ્લું નગર હોય છે એને લોઅર ટાઉન કહેવામાં છે, જે સામાન્ય લોકોની વસાહત એટલે કે સામાન્ય લોકો ત્યાં આગળ રહેતા હશે. આમ એ બી અને સી હોય છે. એના સિવાય વાત કરું મિત્રો, જે મધ્યનગર હતું ત્યાં આગળ એક તળાવ આવે છે, એના વિશેની આપણે આગળ વાત કરીએ. મિત્રો અહીં તમે જોઈ શકો છો કે આ જે નદી જતી હોય છે આ નદીની બાજુ જ આ અહીં નગરની વસવાટ કરેલો છે, અને અહીં જુદી જુદી જગ્યાએ ડેમ બાંધવામાં આવેલા છે કારણ કે પાણીનો સંગ્રહ થઈ શકે છે બરાબર. તો આની વચ્ચોવચ્ચ જે હતા એ ગઢની અંદર શાસન અધિકારીઓ રહેતા, ત્યાર પછી આ અને અને છેલ્લે જે બીજા હતા સામાન્ય લોકો. એટલે કે પૂર આવશે તો સૌથી પહેલાં સામાન્ય લોકોને આવશે, કોઈપણ આપતા આવશે તો સામાન્ય લોકો, અને જે સૌથી સેફ ઝોનમાં રહેતા હોય ને તો મિત્રો એ ગઢવાળા લોકો રહેતા હશે. તો આ પ્રકારની વ્યવસ્થા હતી. જ્યારે લોથલની અંદર આપણે જોયું હતું માત્ર બે જ પ્રકારના વિભાગ હતા. હવે આગળ જોઈએ કે વાત કરીએ એમ કે મધ્યનગર, આ મધ્યનગરની અંદર 12.80 મીટર લાંબુ એક તળાવ જેવી રચના કરી હતી. મિત્રો વિચાર કરો કે એ સમયમાં તળાવ કરી હતી કે જેનો ઉપયોગ એકમાત્ર થતો હશે કે વરસાદનું પાણી એકત્રિત કરવા. બીજું કે 24x79 મીટરનો એક જળમાર્ગ બનાવેલો, શા માટે? કારણ કે કોઈપણ પ્રકારનું પાણી તો અંદર લાવવું પડશે ને મિત્રો, જે નદી જતી હશે તેવું એક જળમાર્ગ હતો. આ ઉપરાંત ત્યાં આગળ પોલીસદાર સફેદ પાષણ ખંડ પણ અહીંથી મળી આવ્યો હતો. તો તળાવ વિશાળ મળી આવ્યું હતું એ ધોળાવીરાની અંદરથી, અને પોલીસદાર જે સફેદ પાષણખંડ હતો એ પણ ધોળાવીરામાંથી મળી આવ્યું હતું મિત્રો. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ કે અહીં આગળ 10 સિંધુ લિપિના ઘણા જે મોટા અક્ષરો જોવા મળે છે બરાબર. અહીં જોઈ શકાય છે આ 10 છે મિત્રો, એ જોઈ શકાય છે. એ વિશ્વની પ્રાચીન અક્ષરમાળામાં સ્થાન છે બરાબર, અને જે ખરેખર અદ્ભુત ખોજ છે. આ એક પ્રકારનું સાઇનબોર્ડ છે. હવે મિત્રો આ શું લખેલું છે બરાબર, કે આપણને હજુ સુધી ઉકલી શકાતું નથી. કોઈક આપણને સંદેશો આપતું હોય એવું પણ બની શકે, પણ અત્યાર સુધી કોઈપણ વ્યક્તિ આ જે સાઇનબોર્ડ છે એનો ઉપયોગ કરી શક્યા નથી. અહીં તમે જોઈ શકો છો કે હોલિવૂડના જે થોર આવે છે એનો હથોડો હોય એવું લાગે છે, ચક્ર હોય છે, જુદા જુદા પ્રકારનો ઉપયોગ કરે છે, પણ કયા ચિહ્નો હશે? કાં તો એ લોકોનો કક્કા પ્રમાણે જે આપણા જો અક્ષરો મળી આવે તો આપણે શોધી શકીએ. આ તમે જોશો કુલ 10 આવા ચિહ્નો આવેલા છે. ત્યાર પછી જોઈએ કે મહત્ત્વની વાત કરું કે તાંબા ગાળવાની ભઠ્ઠી હતી બરાબર. ખાસ પહેલાં તો કહી દઉં મિત્રો, અહીં આગળ ઓજારો બનાવવાના ઉપકરણો હતા. હવે મિત્રો તમે એક વસ્તુ વિચાર કરો કે આ લોકો જો ઓજારો બનાવી શકતા હોય તો ત્યાં આગળ તાંબુ પણ ગાળી શકાય, તો તાંબા ગાળવાની ભઠ્ઠી હતી. હવે આ બધી વસ્તુઓ થાય તો શંખ અને ધાતુની બંગડીઓ પણ બની હતી, અને વિવિધ પ્રકારના મણકા, વીટીઓ, સોનાના ઘરેણાં પણ બનાવી બનેલા એવા અવશેષ મળ્યા હતા. તો કયા કયા અવશેષ મળ્યા હતા? તો તાંબા ગાળવાની ભઠ્ઠી, ઓજારો બનાવવાના ઉપકરણો, શંખ અને ધાતુની બંગડીઓ, વિવિધ પ્રકારના મણકા, વીટીઓ, સોનાના ઘરેણાં. આ મિત્રો ખાસ પ્રકારનું જે છે પહેરવેશને આભૂષણો મળી આવ્યા હતા એમ કહી શકાય. અને છેલ્લે રંગમંચ બરાબર, એના પણ અવશેષો મળી આવ્યા. રંગમંચ એટલે એક પ્રકારનો નાટક કરી શકાય એનો જે મંચ હોય એ પણ મળી આવ્યો હતો. અને છેલ્લે જે હતું આ કુદરતી ઉપદ્રવને લીધે આનો નાશ થયેલો હતો મિત્રો. તો આ હતું મિત્રો, આપણે કુલ અત્યાર સુધીની અંદર ઘણા બધા સ્થળો જોયા. તો આપણે આ સ્થળો પરથી શું કરવાનું છે મિત્રો, કે પોલીસ કોન્સ્ટેબલની અંદર આપણે ફરીવાર કહું છું કે પોલીસ કોન્સ્ટેબલની અંદર આપણે કોને શોધ કરી એ પૂછાય છે, કઈ નદીને કિનારે વસેલા એ પૂછાઈ શકે, કાં તો કયા કયા અવશેષો મળે અવશેષો ખાસ તમારે જોઈ લેવાના છે. તો આટલા જે ઇમ્પોર્ટન્ટ સ્થળ ખાસ કરીને લોથલ અને ધોળાવીરામાંથી એક પણ પોઈન્ટ આપણે છૂટવો જોઈએ નહીં. અને આની અંદર કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એનો પણ હું જો પાછળથી જરૂર પડશે તો આપણે ચોક્કસથી એના પણ વિડીયો બનાવીશું અને આનું રિવિઝન પણ કરાવીશું. બસ મિત્રો આજના વિડીયોમાં આટલું જ રાખીએ છીએ, આટલો ટૉપિક અહીં પૂરો કરીએ છીએ. હવે મળીશું નવા ટૉપિકની અંદર. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.